હેલો, કુકિંગ ક્રેઝી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે બનાવીશું ચીકુ મિલ્કશેકની રેસીપી। તો રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। તો ચીકુ મિલ્કશેક બનાવવા માટે મેં અહીં 5 મીડિયમ સાઇઝના ચીકુ લીધા છે જે પાકા છે। હવે આપણે પહેલાં તો આ ચીકુની છાલ ઉતારી નાખશું। તો બધી છાલ છે મેં ઉતારી લીધી છે। હવે આપણે વચ્ચેના બીજ છે એ કાઢી લેશું અને બધા બીજ છે કાઢીને રેડી કરી લીધા છે। હવે એક મિક્સર જારમાં આ ચીકુ છે એને આપણે એડ કરી દઈશું। એક ચીકુનું બીજ છે રહી ગયું છે તો એ કાઢી લેશું અને ત્યારબાદ છરીની મદદથી આ બધા ચીકુને રફલી ચોપ કરી લેવાના છે। અને હવે આપણે આમાં દૂધ ઉમેરીશું। તો અહીં મેં 1.5 કપ જેટલું દૂધ ઉમેર્યું છે। તમારે ચીકુ મિલ્કશેક છે એ તમારે કઈ કન્સિસ્ટન્સીનો બનાવવો છે એ ઉપર ડિપેન્ડ કરે છે દૂધની ક્વોન્ટિટી। હવે મીઠાશ માટે આપણે 1/4 કપ જેટલો પોચો ખજૂર ઉમેરીશું। અહીં કઠણ ખજૂર ન ઉમેરવો। ત્યારબાદ ખજૂર અને ચીકુની મીઠાશ બેલેન્સ કરવા માટે 1/4 ટીસ્પૂન જેટલો તજ અને એલચીનો મિક્સ પાવડર અને 4 થી 5 બરફના ટુકડા। હવે આપણે આ બધી વસ્તુને સારી રીતે ચર્ન કરી લેવાની છે। ચીકુ મિલ્કશેકમાં તમે ખાંડની જગ્યાએ મધ અથવા ખજૂરનો ઉપયોગ કરો તો એનો સ્વાદ છે ખૂબ જ સરસ આવતો હોય છે। અને હા, તમારે જે મિલ્કશેક છે કેવું થીક બનાવવું છે એ તમે દૂધ વધારે કે ઓછું નાખો એના પર ડિપેન્ડ કરે છે। લગભગ માર્કેટમાં જે અત્યારે હું બતાવી રહ્યું છું એવી કન્સિસ્ટન્સીનો થીક શેક મળતો હોય છે। તો મેં અહીં દૂધનું પ્રમાણ છે ઓછું રાખ્યું છે। તમારે થોડું લિક્વિડ જેવું કન્સિસ્ટન્સીનું બનાવવું હોય તો તમે દૂધનું પ્રમાણ વધારી શકો। તો બધી જ વસ્તુ ચર્ન થઈને રેડી થઈ ગઈ છે અને તમે જો એકદમ મસ્ત સેમી થીક કન્સિસ્ટન્સી આવી ગઈ છે તો આપણું આ ચીકુ મિલ્કશેક તૈયાર છે। આપણે એને ગ્લાસમાં પોર કરીને સર્વ કરી દીધું છે અને ઉપરથી મેં ચીકુના ટુકડાથી ગાર્નિશ કરી લીધું છે। તો ખાંડ નાખીને તો તમે ઘણીવાર ચીકુ શેક બનાવ્યો હશે। એક વખત આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો। તો આશા રાખું કે આ રેસીપી જરૂરથી પસંદ આવી હશે। મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।